પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ, એટલે કે શાખાનો નફો એ આપણે કાચા સરિયામાં સમાવવો હોય તો શું આમ નોંધ કરીએ? તો શાખાના નફા નુકસાન ખાતે ઉધાર તે સામાન્ય નફા નુકસાન ખાતે. એન્ડ ફોર ઇનકોર્પોરેટિંગ બ્રાન્ચ એસેટ્સ, શાખાની મિલકતોનો સમાવેશ કરવો હોય તો વી કેન સે બ્રાન્ચ એસેટ્સ એકાઉન્ટ ડેબિટેડ ટુ બ્રાન્ચ એકાઉન્ટ. શાખાની મિલકતોનો સમાવેશ સરવૈયામાં કરવા માટે આપણે કહીશું કે શાખાની મિલકતો ખાતે ઉધાર તે શાખા ખાતે. અને એવી જ રીતે શાખાના દેવાનો સમાવેશ કાચા સરિયામાં કરવા માટે બ્રાન્ચ એકાઉન્ટ ડેબિટેડ ટુ બ્રાન્ચ લાયબિલિટીઝ એકાઉન્ટ, શાખા ખાતે ઉધાર તે શાખાના દેવા ખાતે કે શાખાની જવાબદારીઓ ખાતે. આમ મિત્રો, આપણે એક વાત કરી કે મુખ્ય ઓફિસ દ્વારા શાખાના કાચા સરિયામાં આમનોદો સમાવવા માટે, વ્યવહારો સમાવવા માટે કઈ આમનોંધ થાય. તો આપણે એ વાત કરી કે વેપાર ખાતાની ઉધાર બાજુ, વેપાર ખાતાની જમા બાજુ, કાચો નફો લઈ જવા માટે, ખર્ચ લઈ જવા માટે, આવક લઈ જવા માટે, મિલકતો અને દેવા લઈ જવા માટે, નફો કે નુકસાન લઈ જવા માટે કઈ આમનોંધ થાય એના વિશેની વાત કરી. અને એ રીતે આ ઉપરોક્ત આમનોંધની ખતવણી કરીને આપણે શાખા ખાતું તૈયાર કરી શકીએ. સો ફ્રેન્ડ્સ, હિયર ઇફ યુ વોન્ટ ટુ પ્રિપેર ધ બ્રાન્ચ એકાઉન્ટ, વી રિક્વાયર ટુ જસ્ટ મેક ધ પોસ્ટિંગ of all the above said journal entries, and by that way we shall be able to get the branch account. Now the second point is that we want to discuss about the adjustment regarding the branch account, and that is independent branch account. તો અહીંયા આપણે જોઈએ તો સ્વતંત્ર શાખામાં કયા હવાલા કરવા જોઈએ. The one is that is inter branch transactions. Here when there is a transaction between two branches, how it is to be recorded in the books of the independent branch, that we want to discuss. And for that, friends, I would like to explain you by giving one illustration. Here we can say કે ચેન્નઈની શાખાએ રૂપિયા 1000નો માલ અમદાવાદ શાખાને મોકલ્યો. ચેન્નઈની શાખાએ રૂપિયા 1000નો માલ અમદાવાદ શાખાને મોકલ્યો અને મુખ્ય ઓફિસ મુંબઈને જાણ કરી. તો ચેન્નઈની શાખામાં આપણે શું નોંધ કરીએ? તો મુખ્ય ઓફિસ ખાતે ઉધાર 1000, તે શાખાને મોકલેલ માલ ખાતે 1000. શાખા તરફથી અમદાવાદ શાખામાં શાખા તરફથી મળેલ માલ ખાતે ઉધાર, તે મુખ્ય ઓફિસ ખાતે 1000 રૂપિયા ઉધાર અને જમા બાજુ. આમ ચેન્નઈ શાખા અને અમદાવાદ શાખા બંનેમાં નોંધ થાય. કેમ? કારણ કે ચેન્નઈ શાખાએ અમદાવાદ શાખાને માલ મોકલ્યો છે. હવે આની ત્રીજી અસર થાય અને તે કે મુખ્ય ઓફિસના ચોપડે આ વ્યવહારની શું નોંધ કરીશું? તો અમદાવાદ શાખા ખાતે ઉધાર 500, તે ચેન્નઈ શાખા ખાતે 500. આ રીતે આંતર શાખા વ્યવહારના નોંધ થશે. આખર સ્ટોકની વાત કરીએ તો આખર સ્ટોક ખાતે ઉધાર તે વેપાર ખાતે, અને શાખાના ચોપડે પાકા સરિયામાં મિલકત તરીકે બતાવાશે. મુખ્ય ઓફિસના ચોપડે શાખા ખાતાની ઉધાર બાકી હોય તો આપણે લખીશું વેપાર ખાતે ઉધાર, તે મુખ્ય ઓફિસથી મળેલ માલ. Here that if there is a debit balance in the books of branch, and then here what we will write, it is the transactions regarding in the books of HO. Then the entry would be trading account debited to goods received from HO. મુખ્ય ઓફિસના ચોપડે શાખા ખાતે બાકી આગળ લાવ્યા તેમ દર્શાવાય. In the books of HO, in the branch account we will say that to balance brought down. મુખ્ય ઓફિસ દ્વારા શાખાએ માલ મોકલ્યો પરંતુ વર્ષના અંત સુધી માલ મળ્યો નથી. મિત્રો, મારા સાથી મિત્રોએ પરતંત્ર શાખા સમજાવતી વખતે માર્ગસ્થ માલ અને માર્ગસ્થ રોકડની વાત કરી. એવી જ રીતે અહીંયા સ્વતંત્ર શાખામાં પણ જો માલ મોકલ્યો હોય પરંતુ વર્ષના અંત સુધી માલ મળ્યો ન હોય તો તેવા માલને માર્ગસ્થ માલ કહે છે. ફોર ધ સ્ટુડન્ટ્સ ઓફ ઇંગ્લિશ મીડિયમ, આઈ વુડ લાઇક ટુ રિપીટ ઇન ઇંગ્લિશ that friends, here that if the HO have already sent the goods to the branch, but up to the end of the year, if the goods is not received by the branch, then in these circumstances how we will put a note in the books of concerned party. Here these goods are known as goods in transit. Here we will say શાખાના મુખ્ય ઓફિસના ચોપડે
આપણે શું લખીશું? માર્ગસ્થ માલ ખાતે ઉધાર તે શાખા ખાતે, અને મુખ્ય ઓફિસના પાકા શ્રેયમાં માર્ગસ્થ માલ મિલકત તરીકે બતાવાશે. અહીં મુખ્ય ઓફિસના ચોપડે શાખા ખાતે ઉધાર્યા, પણ મુખ્ય ઓફિસના ચોપડે કંઈ નોંધ થશે નહીં, કંઈ પણ જમા થશે નહીં. આવી જ રીતે માર્ગસ્થ રોકડમાં શાખાના ચોપડે મુખ્ય ઓફિસના ખાતે માર્ગસ્થ રોકડ ખાતે ઉધાર તે મુખ્ય ઓફિસ ખાતે. Here in the same way, if the cash are sent or cash is sent, but up to the end of the year, if the cash is not received, then how we would put a note in the books of branch? Then in the books of branch, in HO account we will write goods in transit account, cash in transit account debited to HO account. આ આમનોંધ મુખ્ય ઓફિસના ચોપડે થશે નહીં. So here in this way there are 7 entries which shall be made in the books of HO. So these are the things which are to be considered while preparing accounts for independent branch. That is fundamental, and therefore you require to remember the journal entries, that how the transactions are to be recorded while preparing the journal entries, because as you know that with the help of the journal entries we will be able to prepare the accounts in the respective books. Now the another point that is regarding the I would say that for incorporating the liabilities, as I would say that that if there are assets, as I would say, branch assets account debited to branch account, and in the same way for incorporating branch liabilities, branch account debited to branch liabilities account. In the same way, as I would say that with the help of the posting of all the above said journal entries, we shall be able to prepare branch account. હવેનો મુદ્દો આવે છે ને તે કે આપણે સ્વતંત્ર શાખાના હવાલા કેવી રીતે કરવા, આંતર શાખાના હવાલા. અને એમાં તમને ખ્યાલ છે કે મેં હમણાં જ આપની સાથે વાત કરી કે અમદાવાદ શાખા અને ચેન્નઈ શાખા વચ્ચેનો વ્યવહાર થયો હોય તો આપણે એ વ્યવહાર કેવી રીતે બતાવી શકીએ. મેં એ પણ વાત કરી કે આખર સ્ટોક હોય તો આખર સ્ટોકની નોંધ પણ કેવી રીતે થાય. મેં એ પણ વાત કરી કે મુખ્ય ઓફિસના ચોપડે શાખા ખાતાની ઉધાર બાકી હોય તો આપણે કેવી રીતે નોંધ કરીશું. મુખ્ય ઓફિસ દ્વારા શાખાને માલ મોકલ્યો હોય પરંતુ વર્ષના અંત સુધી માલ મળ્યો ન હોય તો એ સંજોગોમાં પણ આપણે કેવી રીતે નોંધ કરીએ, મુખ્ય ઓફિસના ચોપડામાં પણ શું નોંધ થાય એની પણ ચર્ચા કરી મિત્રો. આવી જ રીતે માર્ગસ્થ રોકડ વિશેની વાત પણ મેં આપની સાથે કરી. આમ અત્યાર સુધીમાં મેં સ્વતંત્ર શાખા એટલે શું, સ્વતંત્ર શાખા કેવી રીતે કામ કરે છે, સ્વતંત્ર શાખાના સંદર્ભમાં કેવી આમ નોંધો થાય અથવા તો એના કયા પ્રકારના હવાલા છે એની વાત કરી. અને હવે આપણે વાત છેલ્લી કરીશું અને તે કે હેતુલક્ષી પ્રશ્નો. સ્વતંત્ર શાખાના સંદર્ભમાં પણ તમને હેતુલક્ષી પ્રશ્નો પૂછવા હોય તો કેવા પ્રશ્નો પૂછી શકાય એની પણ આપણે થોડીક વાત કરીએ, જેથી કરીને મિત્રોને આ અંગેનો કન્સેપ્ટનો ખ્યાલ આવી શકે. તો અહીંયા મિત્રો આપણે લગભગ 5 મુદ્દાઓ સમજીશું અને એને આધારે આપણે જુદા જુદા હવાલાઓ વિશે અને વિગતો વિશે ખ્યાલ મેળવીશું. પહેલો મુદ્દો છે કે ગુડ્સ એમાઉન્ટિંગ ટુ ₹2000 ટ્રાન્સફર્ડ ફ્રોમ મુંબઈ બ્રાન્ચ ટુ દિલ્હી બ્રાન્ચ અંડર ઇન્સ્ટ્રક્શન ફ્રોમ હેડ ઓફિસ. Here what do they want to say કે 2000 રૂપિયાનો માલ મુંબઈ શાખાથી દિલ્હી શાખાને મુખ્ય ઓફિસની સૂચના મુજબ મોકલવામાં આવ્યો છે. સી ધીસ ઇઝ ધ થિંગ કે 2000 રૂપિયાની કિંમતનો માલ મુંબઈ શાખાએ દિલ્હી શાખાને મુખ્ય ઓફિસની સૂચના મુજબ મોકલ્યો છે. તો અહીંયા 2 આવશે. એક કે ઇન ધ બુક્સ ઓફ દિલ્હી બ્રાન્ચ, દિલ્હી શાખાની ચોપડે શું નોંધ થશે તો ગુડ્સ રિસીવ્ડ એકાઉન્ટ ડેબિટેડ ₹2000 ટુ HO account 2000. Because here that goods amounting to ₹2000 transferred from Mumbai branch to Delhi branch. So Delhi branch is receiving the materials and therefore it is to be debited.
goods received account debited to HO account. Why HO account is credited? Because they are senders. So in this way, in the books of Delhi branch, first of all, we will make the entry goods received account debited 2000 to HO account. Okay. In the books of HO, as HO have sent the material, so Delhi branch account debited 2000 to Mumbai branch account 2000 rupees. So in this way, in the books of HO, મુખ્ય ઓફિસના ચોપડે દિલ્હી શાખા ખાતે ઉધાર 2000 તે મુંબઈ શાખા ખાતે 2000 રૂપિયા જમા થશે. કારણ કે આપણે જાણીએ છીએ કે 2000 રૂપિયાનો માલ મુંબઈ શાખાએ દિલ્હી શાખાને મોકલ્યો છે. દિલ્હી શાખા લેનાર છે, મુંબઈ શાખા મોકલનાર છે, અને એટલે એ મુખ્ય ઓફિસના ચોપડે દિલ્હી શાખા ખાતે ઉધાર તે મુંબઈ શાખા ખાતે 2000 રૂપિયા લખાશે. હવે પછીનો મુદ્દો છે ને તે કે ડેપ્રિસિએશન ઓન મશીનરી બિલોંગિંગ ટુ દિલ્હી બ્રાન્ચ એમાઉન્ટિંગ ટુ ₹1000. અહીંયા દિલ્હી શાખા પાસે યંત્રો છે જેનો ઘસારો ₹1000 છે. તો દિલ્હી શાખાના ચોપડે આપણે નોંધ કરીશું કે ઘસારા ખાતે ઉધાર તે મુખ્ય ઓફિસ ખાતે. In the books of Delhi account, what we would write? Delhi branch, depreciation account debited 1000 to HO account because, the assets pertaining to Delhi branch. So, amount of depreciation becomes an expenses for the Delhi branch, and therefore, all the expenses are to be debited. Therefore, we will debit depreciation account 1000 to HO account in the books of Delhi branch. But in the books of HO branch, it is the depreciation of Delhi branch, it is an expenses, and therefore, Delhi branch account debited to Delhi machinery account 1000 rupees, because that much amount is going to be reduced from the value of machinery, and therefore it is to be credited. And as in Delhi branch account it is an expenses, therefore it is to be debited in the books of HO account. એટલે આમ મિત્રો ઘસારાના સંદર્ભમાં ઘસારા ખાતે ઉધાર તે મુખ્ય ઓફિસ ખાતે, અને અહીંયા આગળ લખાશે દિલ્હી શાખા ખાતે ઉધાર તે દિલ્હી મશીનરી ખાતે. હવે પછીની વાત છે રેમિટન્સ ઓફ ₹2800 મેડ બાય દિલ્હી બ્રાન્ચ ટુ HO on 28 March 2013 and received by HO on 3rd April. અહીંયા મુદ્દો એ છે મિત્રો કે આપણને માલ વર્ષ પૂરું થયા પછી મળ્યો છે, તો એ માલને આપણે માર્ગસ્થ માલ કહીશું, અને એમાં આપણે દિલ્હી બ્રાન્ચની ઓફિસમાં નોંધ કરીશું કે માર્ગસ્થ માલ ખાતે ઉધાર તે મુખ્ય ઓફિસ ખાતે. કારણ કે અહીંયા આગળ વાત મેં કહ્યું એમ કે એ દિલ્હી શાખાએ મોકલ્યો છે એટલે દિલ્હી શાખાને માર્ગસ્થ માલ લખાશે. ઇન ધ બુક્સ ઓફ HO અહીંયા કોઈ નોંધ થશે નહીં, કારણ કે આ જે વાત છે એ કોણે મોકલ્યો છે તો કે જે મેડ બાય દિલ્હી બ્રાન્ચ ટુ HO. એટલે એ રીતે અહીંયા આગળ HOને માલ મળ્યો જ નથી, માટે મુખ્ય ઓફિસના ચોપડે એની કોઈ નોંધ કરીશું નહીં. આવી જ રીતની વાત છે કે goods of ₹6000 sent by HO to Mumbai, branch on 22nd March and received by HO on 3rd January. So in the books of Delhi branch, there will be no entry. Goods of ₹6000 મુખ્ય ઓફિસ દ્વારા 6000 રૂપિયાનો માલ મોકલ્યો છે, પણ એ માલ વર્ષના અંત સુધી મળ્યો નથી. તો એ સંજોગોમાં અહીંયા માત્ર મુખ્ય ઓફિસના ચોપડે જ નોંધ થશે કે goods in transit account debited to Mumbai branch. હવે પછીની વાત છે ને તે કે ટ્રાન્સફર ફ્રોમ મુંબઈ બ્રાન્ચ ટુ દિલ્હી બ્રાન્ચ ઓફ ધી એકાઉન્ટ ઓફ ધી કસ્ટમર મોહિન્દરલાલ એમાઉન્ટિંગ ટુ ₹2500 ઓન હિઝ શિફ્ટિંગ બિઝનેસ ફ્રોમ મુંબઈ ટુ દિલ્હી. અહીંયા શું કહે છે કે ટ્રાન્સફર ફ્રોમ મુંબઈ બ્રાન્ચ ટુ દિલ્હી બ્રાન્ચ, કે મુંબઈ બ્રાન્ચથી દિલ્હી બ્રાન્ચ માલની શાખા ફેરફાર કર્યો છે. કોણ છે? મોહિન્દરલાલ નામનો ગ્રાહક છે, અને 2500 રૂપિયાનું વાત છે. તો અહીંયા ઇન ધ બુક્સ ઓફ દિલ્હી બ્રાન્ચ ડેટર્સ એકાઉન્ટ ડેબિટેડ ટુ HO એકાઉન્ટ. ફર્ધર આઈ એમ એક્સપ્લેનિંગ that there is a transfer from Mumbai branch to Delhi branch of the account of customer Mohinderlal amounting to ₹2500 on his shifting. અહીંયા 2500 રૂપિયાનો એક દેવાદાર છે, એની હેરફેર કરેલી છે. તો એ દિલ્હી બ્રાન્ચના ખાતે લખાશે ડેટર્સ એકાઉન્ટ ડેબિટેડ ટુ HO એકાઉન્ટ. ઇન ધ બુક્સ ઓફ HO આપણે લખીશું દિલ્હી બ્રાન્ચ એકાઉન્ટ ડેબિટેડ ટુ મુંબઈ બ્રાન્ચ એકાઉન્ટ
2500. આમ મિત્રો, આપણે વાત કરીએ તો આજે આપણે સ્વતંત્ર શાખાના સંદર્ભમાં જુદી જુદી વાત કરી. મારે એમ કહેવું જોઈએ કે સ્વતંત્ર શાખા એટલે શું, સ્વતંત્ર શાખાનું કાર્યક્ષેત્ર શું છે, એ કેવી રીતે કામ કરે છે, એમાં એના ચોપડામાં કઈ કઈ આમનોંધો કરવામાં આવે છે, કયા કયા હવાલાઓ કરવામાં આવે છે, આંતર શાખાના શું હવાલા થાય, માર્ગસ્થ રોકડનો શું હવાલો થાય, માર્ગસ્થ માલનો શું હવાલો થાય, ઘસારા અંગેનો શું હવાલો થાય, દેવાદારની હેરફેર કરવામાં આવે તો શું હવાલો થાય. આ બધી વાત આપણે આજે ચર્ચા કરીને સમજવાનો પ્રયત્ન કર્યો છે. એની સાથે મારા સાથી મિત્રો HN પટેલ સાહેબે પણ શાખાના પ્રકારથી માંડીને વાત કરી છે. એમણે પણ પરતંત્ર શાખા વિશે વાત કરી કે પરતંત્ર શાખા એ એવી શાખા છે જે મુખ્ય ઓફિસની સૂચના મુજબ કામ કરે છે. એમાં પરતંત્ર શાખામાં દેવાદારની પદ્ધતિએ હિસાબો કેવી રીતે તૈયાર થાય, શાખા ખાતું કેવી રીતે તૈયાર થાય, શરૂઆતની બાકી ક્યાં દર્શાવાય, આખરની બાકી ક્યાં દર્શાવાય, ઘસારા અંગેની શું વિગતો ધ્યાનમાં રાખવી જોઈએ, દેવાદારનું ખાતું કેવી રીતે બનાવાય, પેટા રોકડ ખાતું કેમ બનાવવું જોઈએ, શરૂની બાકી આપી ના હોય, આખરની બાકી ના આપી હોય, અથવા વર્ષ દરમિયાન કેટલી પેટા રોકડ મળી છે કે ચૂકવી છે એ વિગત ના આપી હોય, એ સંજોગોમાં પેટા રોકડ ખાતું શોધવામાં આવે છે. એવી જ રીતે સામાન્ય કે અસામાન્ય નુકસાન થયું હોય તો પરતંત્ર શાખાની બાબતમાં કેવી રીતે નોંધ કરી શકાય, જો માલ ભરતીય કિંમતે મોકલવામાં આવે તો એની શું નોંધ થાય, અને માર્ગસ્થ માલ અને માર્ગસ્થ રોકડ મોકલ્યો હોય તો પણ આપણે પરતંત્ર શાખાની બાબતમાં શું નોંધ કરી શકીએ, એની પણ એમણે સવિસ્તાર વાત કરી. ફરીથી વાત કહું તો મિત્રો, આજે આપણે પરતંત્ર શાખા અને સ્વતંત્ર શાખા વિશે વાત કરી. અને સ્વતંત્ર શાખામાં મેં તમને કહ્યું એમ કે સ્વતંત્ર શાખા એટલે શું, એ કેવી રીતે કામ કરે છે, એનું કાર્યક્ષેત્ર શું છે, એની આમનોંધો કઈ કઈ કરવામાં આવે છે, એમાં આપણે કેવી રીતે નોંધ કરી શકીએ એ મુદ્દાની વાત કરી, એના કયા કયા હવાલાઓ છે એની વાત કરી, એનું હેતુલક્ષી પ્રશ્નો કયા કયા હોઈ શકે એ અંગેની પણ આપણે આજે વિસ્તૃત ચર્ચા કરીને એ સમજવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા તમને ખ્યાલ છે એ રીતે મેં માર્ગસ્થ માલ, માર્ગસ્થ રોકડ, ઘસારા અંગેની વાત તમારી સાથે કરી છે. અને એ રીતે આપણે આજે સ્વતંત્ર અને પરતંત્ર શાખા બંને વિશે સમજવાનો પ્રયત્ન કર્યો છે. અહીંયા મારે એમ કહેવું જોઈએ મિત્રો કે સૌપ્રથમ